गोपीजन वल्लभ गिरिवरधारी गिरिवरधारी जय राधा बिहारी जय राधा बिहारी यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना वनचारी यमुना वनचारी जय राधा माधव बिहारी जय राधा माधव बिहारी। हरे कृष्ण प्रभु जी दत्त प्रणाम। प्रणाम અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી શ્રીમદ ભાગવતમની આ ચર્ચામાં પુરુષોત્તમ માસનો વધુ એક દિવસ અને એમાં પણ રવિવારનો દિવસ લોટરી બોનસ સેલ જે કંઈ પણ કહેવાય એને યુ હેવ ટુ યુટિલાઇઝ ઇટ વિથ વેરી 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 હાઈલી ઇફેક્ટિવનેસ. પુરુષોત્તમ માસનો ઉપયોગ કરીને આપણે આપણા જીવનને સફળ કરી દઈએ. ચાલો प्रार्थना करिए। ओम अज्ञान तिमिरांधस्य ज्ञानांजन शलाकया चक्षुर उन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्री गुरो श्रीयुतपदकमलं श्री गुरुं वैष्णवांश्च श्री रूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। यं प्रवचन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह आजुहाव।
प्रेति तन्मयतया तरवोऽभिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति तन्मयतया तरवोऽभिनेदु तं सर्वभूतहृदयं मानतोऽस्मि। स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीतीर्षतां तमोऽन्धम्। यः संसारिणां करुणयाः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्। संसारिणां करुणयाः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि मुनीनाम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः। विधीयन्तः स्तो हि अभद्राणि विधुनोति सुहृत्सताम्। विधीयन्तस्तो हि अभद्राणि विधुनोति सुहृत्सताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया। नष्टप्रायेषु अभद्रेषु नित्यं भगवतसेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी। उत्तम श्लोक एवं भगवान श्री कृष्णના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને તે લક્ષ્યની પ્રાપ્તિ આપણને નિત્ય સતત હંમેશા શ્રીમદ ભાગવતમની સેવા કરવાથી ભક્ત ભાગવતમની સેવા કરવાથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન જે છે એ સમૂળગું પ્રાયઃ લગભગ નાશ પામે છે. બાળપણથી આપણે મોટા થઈએ છીએ કે આપણને કહેવામાં આવે છે કે ભાઈ ભણો, સરસ ભણો, સારી ડિગ્રી પ્રાપ્ત કરો, એમાં બહુ જ આનંદ, એમાં બહુ જ શ્રેય, એમાં બહુ જ સફળતા છે. આપણે હોંશે હોંશે ભણીએ છીએ, ખૂબ મહેનત કરીએ છીએ અને ડિગ્રી પ્રાપ્ત કરીએ છીએ. એમ થાય છે કે હવે તો સફળતા, સંતોષ, આનંદ પ્રાપ્ત થવો જોઈએ, પરંતુ એ તો ક્ષણજીવી નીવડે છે. પછી આપણે આપણા વ્યવસાયમાં, આપણા નોકરીમાં જ્યાં પણ લાગીએ છીએ ત્યાં જોઈએ છે ઘણા બધા લોકો પાસે ડિગ્રી છે, ઘણા બધા લોકો કમ્પીટ કરે છે, તો કહે છે કે નહીં, અહીંયા આગળ તમે વ્યવસ્થિત પરફોર્મ કરો, જેને કહો ને કે હાર્ડ વર્કનો કોઈ વિકલ્પ નથી, તો હાર્ડ વર્ક કરો, તમે ખૂબ ધન મેળવશો તો ખૂબ આનંદ થશે, ખૂબ સંતોષ થશે. તો એના માટે આપણે બધા મહેનત કરીએ છીએ, ઘણા બધા વર્ષો મહેનત કરીએ છીએ, ધન મળે પણ છે, પણ છતાંય એમ લાગે કે ભાઈ કાંઈક તો નથી, ખૂટે છે. લગ્ન કરો, કુટુંબ બસાવો તો તમને બરાબર સંતોષ થશે. લગ્ન કરો, કુટુંબ બસાવો, યસ, બટ સ્ટીલ યુ કન્ટિન્યુ અને સ્ટીલ યુ ફીલ કે હા હજી શું ખૂટે છે. લોકો એવું કરે કે 6 દિવસ કામ કરે, અઠવાડિયું 1 દિવસ કે ચાલો કંઈક આરામ લઈએ, કંઈક ફરીએ, કંઈક મજા કરીએ, બટ સ્ટીલ અગેન સેમ સાયકલ,
તો આને આમ આપણે આપણા લક્ષ્ય જે છે ને એને ગોલ પોસ્ટ ચેન્જ કરતા જઈએ છીએ, જેવું કોર્પોરેટ વર્લ્ડમાં કે ને ચેન્જિંગ ધ ગોલ પોસ્ટ, એટલે કે વારે ઘડીએ આપણે આપણું લક્ષ્ય બદલતા રહીએ છીએ અને આપણને એવું લાગે છે કે હવે આ લક્ષ્ય મેળવી લઈશું તો આમાં વધારે આનંદ સંતોષ પ્રાપ્ત થશે, બટ વી આર failed time and again by changing goalpost. So when we will be satisfied, when we will be blissful, when we understand what is the real goalpost, કયું ધ્યેય રાખવાની જરૂર છે. ભક્તિર ભવતી નૈષ્ટિકી, એ નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ એ ફાઇનલ goalpost છે. If we are able to do that, then our life is successful. અને એના માટે શ્રીમદ ભાગવતમ સતત આપણને પ્રેરણા આપે છે. આપણે જોઈ રહ્યા છીએ અત્યારે પ્રસંગ ચાલી રહ્યો છે. સાચી ગોલ પોસ્ટ કોને મળી જાય છે? આપણે જે અત્યારે ભાગવતમ ચાલી રહ્યું છે ધૃતરાષ્ટ્ર મહારાજ. ધૃતરાષ્ટ્ર મહારાજને, રાઈટ, આખું જીવન જે રીતે જીવ્યા છે એ જોતા તો એવું લાગે કે કોઈ ચાન્સ જ નથી, નો ચાન્સ એટ ઓલ. હે ને, આખી જિંદગી આટલી બધી જાહો જલાલી વચ્ચે જીવ્યા હોય, શરીરને મનને આદત પડી ગઈ હોય ભોગ ભોગવવાની, અથવા તો એશ આરામની, અથવા તો એટલીસ્ટ સુખાકારીની, હે ને, ઠંડી ગરમી કોઈ જ કશું જ સહન ના કરવું પડતી હોય, જે એક માગે ત્યાં આગળ અનેક જે છે તમારી સામે પ્રસ્તુત થઈ જતા હોય, હે ને, તો છતાંય એમને, અને આટલું બધું કાવા દાવા કરવા છતાંય એમને જીવનનું ફાઇનલ ગોલ પોસ્ટ મળે છે. ભાગવતમ આવા ઉદાહરણોથી ભરેલું છે અને એ ઉદાહરણો આપણને શીખવાડે છે કે આપણે આપણું પણ ફાઇનલ ગોલ પોસ્ટ શોધી લેવું જોઈએ. નહીં તો છેલ્લે જ્યારે શરીર પણ કામ ના આપતું હોય, મન પણ, સમજો કે જ્યારે શરીર કામ ના આપતું હોય ત્યારે સ્વાભાવિક રીતે મન પણ એટલો ટેકો ના કરે. દાખલા તરીકે તમારી તબિયત બી બહુ જ ખરાબ હોય તો એ વખતે મન જે છે જેને કહેવાય ને કે સાઉન્ડ નથી હોતું. સો છેલ્લા સમય કેવો સમય હોય, શરીર મનની શું પરિસ્થિતિ હોય, વી ડુ નોટ નો. અને એટલા માટે વી મસ્ટ પ્લાન ઇન એડવાન્સ. ચેતનાનું શુદ્ધિકરણ જેવી રીતે ધૃતરાષ્ટ્ર કરે છે ને, શરૂઆત શેનાથી કરી છે? અષ્ટાંગ યોગથી શરૂઆત કરી છે, રાઈટ. યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ, રાઈટ, ઓલ ધીસ થિંગ્સ, સો દેટ હી કેન પ્યોરિફાઈ હિમસેલ્ફ અને અંડર ધ ગાઈડન્સ ઓફ સ્પિરિચ્યુઅલ માસ્ટર, રાઈટ. ગુરુ મહારાજની આદેશથી કરી રહ્યા છે, એવું નહીં કે મન ફાવે એમ કરી રહ્યા છે. સો એમ કરવાથી એ પોતાની જાતને શુદ્ધ કરી રહ્યા છે. સો વી શુડ ઓલ રિયલાઇઝ, આપણા જીવનમાં પુરુષોત્તમ મહિનો આવ્યો છે. પુરુષોત્તમ મહિનો એટલે એને કહેવાય ને કે બહુ જ મોટું બળ છે, કારણ કે આ મહિનામાં મોટા ભાગના ડિવોટીઝ જે હોય છે એ પોતાનો પ્રયત્ન 2 ગણો 3 ગણો 4 ગણો કરતા હોય છે, રાઈટ. સો એ સમયના જે વાઇબ્રેશન્સ હોય છે, જે વાતાવરણ હોય છે, બહુ જ સુખાકારી સહાયકારી હોય છે, ભક્તિ માટે સુખાકારી, રાઈટ. અધર સન્ડેઝ યુ મે બી યુઝિંગ ફોર એની અધર થિંગ, ફોર તમારા રિક્રિએશન માટે, બટ સન્ડેઝ ઓફ પુરુષોત્તમ માસ, સન્ડેઝ ઓફ કાર્તિક માસ, સન્ડેઝ વિથ એકાદશી, these are to be used for spiritual upliftment. અને સબાત, ક્રિશ્ચિયાનિટીમાં સબાત કહે છે, once in a week, so that સબાત we have to use. યસ કીર્તિકુમાર પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અનિતાબેન ગોહિલ માતાજી, હીર પટેલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, જયશ્રી પટેલ માતાજી, વિનીતા પટેલ માતાજી, દર્શના રાજપુર માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, બિન્ની પાસવાલા માતાજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, ડોક્ટર પ્રકાશ પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, સંજય માગરોલિયા પ્રભુજી, વિલાસ વિસ્પુતે પ્રભુજી, હિરલ પાઠક માતાજી, મીમાસા પાઠક માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, કલ્યાણી પાત્રા માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, પૂનમ મંડલ માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, જય કિશોરી દેવીદાસી માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, ડોક્ટર મહેશ કાકડિયા પ્રભુજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, કૌશિકા માતાજી, કલ્પના પટેલ માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, ગુરુનાથ પ્રભુજી, શોભના વોરા માતાજી, નૈનેશ પ્રભુજી, મુકેશ પ્રભુજી, ડોક્ટર હેતલ મિસ્ત્રી માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, કોમલ નિમાવત માતાજી, રીના દવે માતાજી, સ્વાતિ માતાજી, નિકેતા મોદી માતાજી, સુલોચના શુક્લા માતાજી અને ગીતા સતવારા માતાજી. ટોટલ 43 છે પ્રભુજી, 43. હરે કૃષ્ણ. હરી બોલ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે. બધા જ જપા વોરિયર્સને ખૂબ ખૂબ અભિનંદન છે. પુરુષોત્તમ માસમાં બ્રહ્મ મુહૂર્તમાં હરે કૃષ્ણ મહામંત્રનો જપ, મંગલ આરતી, તુલસી આરતી, નરસિંહ આરતી, these all things is going to definitely transform our consciousness. As Srila Prabhupada has said, sound morning program means sound day. And if
everything is well if start is well. એવું કે ને શરૂઆત સારી હોય. So it's a very good start of the day. And now we will have ભાગવતમ ચર્ચા, then we will have ચૌરાષ્ટકમ અને દીપદાન અને બાકી બધા સ્તોત્રો. So ધમાકેદાર શરૂઆત એકદમ. Yes, thank you very much. Let us start with શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 13મો અધ્યાય અને શ્લોક નંબર 56. 56. ધન્યવાદ. ધ્વસ્ત માયા ગુણોદકો નિરુદ્ધ કરણાશયઃ નિવર્તિતાખિલાહાર આસ્તે સ્થાણુર ઇવાચલઃ તસ્યાંતરાયો મૈવાભૂ સંન્યસ્તાખિલ કર્મણઃ સ્વસ્ત માયા ગુણોદકો નિરુદ્ધ કરણાશયઃ નિવર્તિતાખિલાહાર આસ્તે સ્થાણુર ઇવાચલઃ તસ્યંતરાયો મૈવાભૂ અન્યસ્તાખિલ કર્મણઃ સ્વસ્ત માયા ગુણોદકો નિરુદ્ધ કરણાશયઃ વર્તિતાખિલાહાર આસ્તે સ્થાણુર ઇવાચલઃ તસ્યાંતરાયો મૈવાભૂ अन्यस्ताखिल कर्मणः શબ્દો તો સરળ છે, કોઈ બી શબ્દમાં મિસ્ટેક આવે એવી નથી. અને શ્લોકમાં 3 લાઈન છે. જનરલી 2 લાઈનનો શ્લોક હોય છે 4 ભાગમાં. આ 6 ભાગમાં છે. તો વધારે ગાવા મળશે, વધારે ગવડાવવા મળશે. રાઈટ, બધાને વિનંતી છે, સરળ શ્લોકો હોય તો બધા જ ગવડાવી શકે. યસ, ચાલો પ્રભુજી. માયા ગુણોદર્કો નિરુદ્ધ કરણાશયઃ
निवर्तिताखिलहार आस्ते थाणुरिवाचल अंतरायो मयि बाबू संन्यस्ताखिलकर्मणः ध्वस्तमाया गुणोदर को निरुद्ध करणाशयः निवर्तिताखिलहार आस्ते स्थाणुर इवाचलः तस्यांतरायो मयि बाभुः संन्यस्ताखिलकर्मणः ध्वस्त माया गुणोदर को निरोधा करणाशयः निवर्तिताखिलाहार आस्ते स्थाणु इवाचल तस्यांतरायो मे बाभू जन्यष्टाखिलकर्मणः ध्वस्त माया गुणोदर को निरुद्ध करणाशयः निवर्तिताखिलहार आस्ते स्थाणुरिवाचलः तस्यांतरायो मे बाभुः संन्यस्ताखिलकर्मणः
સ્વસ્થ માયા ગુણોદર કો નિરુદ્ધ કરણાશય નિરુદ્ધ નિર્વિપિતાખિલાહાર આસ્તે સ્થાણુવાચલ તસ્યાંતરાયો મૈવાભુ સંન્યસ્તાખિલ કર્મણઃ સ્વસ્તામાયા ગુણોદર કો નિરુદ્ધ કરણાશય નિવર્તિતાખિલાહાર આસ્તે સ્થાણુરિવાચલ તસ્યાંતરાયો મેવાભુ સંન્યાસ્તાખિલ કર્મણઃ માયા ગુણોદકો નિરુદ્ધ કરણાશય નિવર્તિતાખિલાહાર આસ્તે સ્થાણુરિવાચલ તસ્યાંતરાયો મૈવાભુ સંન્યસ્તાખિલ કર્મણઃ માયા ગુણોદર કો નિરુદ્ધ કરણાશયઃ નિરુદ્ધ કરણાશયઃ નિવર્તિતાખિલાહાર
आस्ते स्थाणुरिवाचलः तस्यान्तरायमेवाबुः सन्न्यस्ताखिलकर्मणः ध्वस्तमाया गुणोदर्को विरुद्ध करणाशयः निवर्तिताखिलाहार आस्ते तस्यान्तरायो मैवाबुः सन्न्यस्ताखिलकर्मणः वस्तमाया गुणोदर्को निरुद्धकरणाशयः निवर्तिते अखिलाहार आस्ते ताउरतिवाचलः तस्यान्तरायो मैवाबुः सन्न्यासेऽखिलकर्मणः स्वस्थमाया गुणोदर्को निरुद्ध करणाशयः निवर्तिताखिलाहार आस्ते स्थाणुरिवाचलः तस्यान्तरायो मैवाबुः सन्न्यस्ताखिलकर्मणः
સ્વસ્થ મયા ગુણોદર્કો નિરુદ્ધ કરણાશયઃ નિવર્તિતાખિલાહાર આસ્તે સ્થાણુરિવાચલઃ તસ્યાંતરાયો મે વાભુઃ સંન્યસ્તાખિલ કર્મણઃ સ્વસ્તમાયા ગુણોદર્કો નિરુદ્ધ કરણાશયઃ નિર્વર્તિતાખિલાહાર આસ્તે શાણુરૈવાચલઃ તસ્યાંતરાયો મયી બાભુઃ સંન્યસ્તાખિલ કર્મણઃ નિરુદ્ધ કરણાશયઃ નિવર્તિતાખિલાહાર આસ્તે સ્થાણુરિવાચલઃ તસ્યાંતરાય બાભુઃ સંન્યસ્તાખિલ કર્મણઃ સ્વસ્તમાયા ગુણોદર્કો નિરુદ્ધ કરણાશય નિવર્તિતાખિલાહાર આસ્તે સ્થાણુરૈવાચલ
तस्यान्तरायो मैवाभूः संन्यस्ताखिल कर्मणः वस्तमाया गुणोदर को निरुद्ध करणाशय निवर्तिताखिलाहार आस्ते स्थाणुरिवाचलः तस्यान्तरायो मैवाभूः संन्यस्ताखिलकर्मणः દસ લેશું આપણે. माया गुणाधर को निरुद्ध करणाशयः तस्यान्तरायो ઠીક, શબ્દાર્થ. કોઈને એવું લાગે કે આ શ્લોક બોલાવવામાં કઈ બહુ ઇમ્પોર્ટન્સ નથી. જો તમે બોલતા હો ને 50 લોકો સાંભળે ને, 50 લોકો બોલે ને તો 2500 થઈ જાય. 2500 શ્લોક આપણે ક્યારે બોલવાના, ક્યારે સંભળાવવાના કે ક્યારે સાંભળવાના, રાઈટ? ઇટ ઇઝ અ મલ્ટીપ્લાઇંગ ઇફેક્ટ, વેરી વેરી ઇફેક્ટિવ. અને જેને પણ એટલીસ્ટ ચલો બોલે સાંભળવાનું તો હોય, અને ઘરમાં જો લાર્જ વોલ્યુમમાં મૂકી દીધો ને, વાતાવરણમાં ડિફરન્સ તમને ઇમિડિયેટલી લાગે. દાખલા તરીકે ગરમી પડતી હોય ને તમે પંખો ચાલુ કરો અથવા એસી ચાલુ કરો તો કેવું વાતાવરણમાં પલટો લાગે ને, થોડી વારમાં તમને ઇમિડિયેટલી રિયલાઇઝ થાય કે જે રજોગુણ તમોગુણનો પ્રભાવ જે છે એ ઓછો થઈ ગયો. ઇટ ઇઝ સો પાવરફુલ. ભાગવતમ વત્સી સર, સો પાવરફુલ. ધ્વસ્ત નાશ પામતા માયા ગુણ ભૌતિક પ્રકૃતિના ગુણો. માયા ગુણ ભૌતિક પ્રકૃતિના ગુણો
ઉદરકઃ પશ્ચાતવર્તી અસરો. ઉદર કથા પશ્ચાતવર્તી અસરો. પશ્ચાદવર્તી અસરો. નિરુદ્ધ રોકીને. નિરુદ્ધ રોકીને. કરણ આશય ઇન્દ્રિયો અને મન. આશય ઇન્દ્રિયો અને મન. નિવર્તિત રોકાઈ ગઈ. નિવર્તિત રોકાઈ ગઈ. અખિલ બધો. અખિલ બધો. આહાર ઇન્દ્રિયોનો ખોરાક. આહાર ઇન્દ્રિયોનો ખોરાક. આસ્તે બેઠા છે. આસ્તે બેઠા છે. સ્થાણું હું અચળ. અચળ. ઇવ ની જેમ. જેમ. અચલ સ્થિર. અચલ સ્થિર. તસ્ય તેમના. તસ્ય તેમના. અંતરાય અંતરાયો. અંતરાયો. મા એવ તે રીતે કદી નહીં. માં એવ તે કદી નહીં. અભુહુ થાય. અબુહુ સંન્યસ્ત છોડી દીધા. અખિલ બધી જાતના. બધી જાતના. કર્મણ ભૌતિક કર્મો. કર્મ ભૌતિક કર્મો. ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભયચરણ અરવિંદ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ. શ્રીલ પ્રભુપાદ કી જય. તેમણે બધા ઇન્દ્રિય કર્મો બાહ્ય રીતે પણ રોકી દેવા પડશે અને ભૌતિક પ્રકૃતિના ગુણોથી પ્રભાવિત થયેલી ઇન્દ્રિયોના પારસ્પરિક કર્મોથી પર થઈ જવું પડશે. સમજીશું આપણે થોડું ડિટેલમાં. એટલે ક્યારેક એવું લાગે ટેકનિકલ છે, પણ તમે બધા જે લેવલ 1, 2, 3 બધું જે તમે અટેન્ડ કર્યું હોય તમને એટલું બધું અગવડ નહીં પડે સમજવામાં. જેના બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય કૃપા કરીને ચેક કરો. પ્રીતિ માતાજી, ઓકે. બધા ભૌતિક કર્મોનો ત્યાગ કરી દીધા પછી બધા જ અંતરાયોના મૂળથી પર થઈને એમણે દ્રઢપણે સ્થિર થવું પડશે. Who is telling this? કોણ કે છે? નારદજી યુધિષ્ઠિર મહારાજને કહે છે. યુધિષ્ઠિર મહારાજ. હરી બોલ. ધન્યવાદ. ગઈકાલે કોને કીધું તું પ્રભુ વાંચવાનું? હેમા માતાજીનો એન્ટ્રેસ હતો. હા, હેમા માતાજીએ વાંચ્યું હતું કાલે. બિનિતા માતાજીનો અને પછી બીના માતાજી, એમ 3 હતા. દીપ્તિ માતાજી હતા. જી પ્રભુજી. હાજી, દીપ્તિ માતાજી વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. સાદર પ્રણામ. બાબર શ્રીલા પ્રભુપાદ દ્વારા શ્રીલા પ્રભુપાદની જય. યોગ સાધના દ્વારા ધૃતરાષ્ટ્ર સર્વ પ્રકારની ભૌતિક પ્રતિક્રિયાઓના નિષેધના સ્તરને પ્રાપ્ત કરી ચૂક્યા હતા. ભૌતિક પ્રકૃતિના ગુણોનો પ્રભાવ તેમના શિકારને પદાર્થને ભોગવવાની અદમ્ય વાસના ભણી ખેંચે છે. પણ યોગ સાધના વડે મનુષ્ય આવા જુઠ્ઠા ભોગમાંથી બચી શકે છે. દરેક ઇન્દ્રિય હંમેશા પોતાનો વિષય શોધતી જ રહે છે અને આમ બદ્ધ જીવ ઉપર બધી બાજુએથી હુમલો થાય છે અને તેને માટે કોઈ સાધનામાં સ્થિર થવાનો અવસર રહેતો નથી. પોતાના કાકાશ્રીને ઘરે પાછા લાવવાનો પ્રયાસ કરીને તેમને ચલિત નહીં કરવાની નારદજીએ મહારાજ યુધિષ્ઠિરને સલાહ આપી. હવે તેઓ કોઈ પણ ભૌતિક વસ્તુના મોહથી પર થઈ ગયા હતા. ત્રિગુણના વિવિધ કર્મો હોય છે, પણ ત્રિગુણોના ઉપર આધ્યાત્મિક ગુણ હોય છે જે પરમ હોય છે, નિર્ગુણ એટલે પ્રતિક્રિયા રહિત. દિવ્ય ગુણ અને તેના પ્રભાવ એકરૂપ હોય છે. તેથી દિવ્ય ગુણને નિર્ગુણ શબ્દ વડે 3 ગુણોથી અલગ પાડવામાં આવે છે. ત્રિગુણાતીત થયા પછી વ્યક્તિને આધ્યાત્મિક ક્ષેત્રમાં પ્રવેશ કરાવવામાં આવે છે અને
દિવ્ય ગુણો વડે પ્રેરિત કાર્યને ભક્તિ કહે છે. તેથી ભક્તિ એ પરમ પુરુષના સંપર્કથી પ્રાપ્ત થયેલી નિર્ગુણાવસ્થા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપ્રકાશ સ્વામિનિધિ નામિને નમો આચાર્ય પાદાય નિતાય કૃપાપદાય ગૌર કથા ધામદાય નગરગ્રામ તારિણે નમો. ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિધિ નામિને નમસ્તે સરસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલ પ્રભુપાદ કી જય. ઇન્દ્રિયો જે છે એ એક્સ્ટ્રોવર્ટલી કામ કરે છે બહારથી. આપણી 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો એ શું કરે છે? બહારના બધા કાર્યો કરે છે. આંખો જોવાનું, કાન સાંભળવાનું, નાક સૂંઘવાનું, જીભ બોલવાનું અને ટેસ્ટ કરવાનું, ત્વચા સ્પર્શ કરવાનું, અને એ જ રીતે કર્મેન્દ્રિયો પણ કાર્ય કરે છે. તો અહીંયા આગળ નારદજી કહે છે કે ધૃતરાષ્ટ્ર મહારાજે એમની આ જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો એમના બધા જ કાર્યોને બહાર જ રોકી દેવા પડશે. આ બહારની અસરને સ્ટોપ કરવાનું સ્ટેપ થયું. ધીસ ઇઝ ઓલ્સો મેની એ ટાઈમ્સ વેરી ઇમ્પોર્ટન્ટ, રાઈટ? કારણ કે આપણે બધા એટલા બધા સુપર એક્ટિવ હોઈએ છીએ કે આપણે હંમેશા કંઈક ને કંઈક જેને કહેવાય ને કે કરવાની ઈચ્છા હોય છે. એટલે એના કારણે આપણે ઇન્દ્રિયોને એટલી બધી બિઝી રાખીએ છીએ તો ઇન્દ્રિયોને જે ખરેખર કરવાનું હોય છે તે કરી શકતી નથી. એટલે વેરી ઇમ્પોર્ટન્ટ. લાઈક બહુ જ મોટો તમે શ્રમ લઈ લો. પ્રભુપાદ એક ઉદાહરણ વારે વારે આપે છે. કોઈ એમ કે મારે મહેલ જેવું ઘર બનાવવું છે, રાઈટ? હવે ઘર બનાવવામાં કેટલી બધી મહેનત છે, કેટલાય મહિનાઓ, ક્યારેક વર્ષ પણ લાગી જાય. ઇટ ઇઝ ટુ મચ એફર્ટ. ચલો ધન કમાવું એ તો તકલીફ છે જ. હવે એ ધન કમાઈને હોય તમારી પાસે, વારસાનું હોય કે કોઈ પણ રીતે ધન હોય ને છતાંય જો તમારે આવું કંઈક મોટું મહાલય જેવું ઘર બનાવવું હોય તો કેટલી મહેનત, કેટલા બધા ડિસિઝન્સ લેવાના હોય, કેટલું બધું તમારે શારીરિક શ્રમ, સમય આપવો પડે, રાઈટ? તો પ્રભુપાદ કહે છે વાય યુ શુડ ઇન્વેસ્ટ ધેટ ટાઈમ. અને આને તમે બીજા કોઈ પણ તમારા જીવનના પ્રસંગ સાથે કલ્પી શકો છો. દાખલા તરીકે કોઈ પ્રસંગ કરવાનો હોય કે ભાઈ ઘરમાં કોઈ પણ સામાજિક કે એવો કોઈ પ્રસંગ હોય, મેરેજ ઓર વોટ્સએવર, એટલી બધી મહિના, 2 મહિના, 3 મહિનાથી તૈયારી. 6 મહિના પહેલા તો કે પ્લોટ બુક કરવાનો હોય ને આમ એટલી બિઝીનેસ ને આ કરશું કે પેલું કરશું ને ઓપ્શન કેટલા બધા ને એટલી સરળતા તો હવે રહી નથી પેલા જેવી કે ભાઈ જે છે આ છે ચાલો. ગામમાં, આખા ગામમાં એક જ સ્કૂલ હોય, છોકરો ભણવા જેવો થાય એટલે કોઈ કચકચ જ નહીં, એ જ સ્કૂલમાં જાય, સિલેક્શનની કોઈ એ જ નહીં. હવે તો કે અહીંયા મૂકશો કે ત્યાં મૂકશો, પણ એ મૂકશો કે ઓલે મૂકશો, ઇન્ટરનેશનલ બોર્ડ કે સેન્ટ્રલ બોર્ડ કે ગુજરાત બોર્ડ, શું છે? એટલે ઇન્દ્રિયો હંમેશા બહુ જ બિઝી રહે છે અને અમને ગમે છે ઇન્દ્રિયોને એવું થવું. કેટલું બધું આપણે શ્રમમાં બિઝી રાખીએ છીએ. વી હેવ ટુ સ્ટોપ ધેટ, right? Maybe gradually, if not immediately, maybe once in a week, if not all the 7 days, but we must do that. અહીંયા આગળ ધૃતરાષ્ટ્ર મહારાજને એવું કીધેલું છે કે ઇન્દ્રિયોના કાર્યોને બહાર રોકવા પડશે. 2 પ્રકારના ડિસ્ટર્બન્સીસ ઊભા થાય છે આપણી ચેતનામાં, એટલે કે આપણા મનની શાંતિમાં જે ભંગ કરે છે. એક આ બહાર છે. બહાર શેનાથી થાય છે? ઇન્દ્રિયોથી. એ કંઈક જોઈ લીધું, આ ફ્રૂટ તો મને બહુ ભાવે છે, તરત જ અંદર વાઇબ્રેશન્સ આવી જાય. અહીંયા આંખેથી જોયું અને આંખેથી ખાલી જોયું છે પણ રિપલ્સ જેને કહેવાય ને, તરંગો તો અંદર ઉત્પન્ન થઈ જાય છે, હે ને? તો એવી રીતે તો ઇન્દ્રિયોથી એક ડિસ્ટર્બન્સ આવે છે. બીજું 3 ગુણોની અંતરક્રિયાઓથી ડિસ્ટર્બન્સીસ આવે છે. 3 ગુણો જે છે એ સતત ખેંચતાણ કરતા રહે છે. આપણે 18 ડેઝમાં પેલું ચિત્ર જોઈએ છે, વચ્ચે એક વસ્તુ બાંધેલી છે અને 3 જણા 3 બાજુથી ખેંચે છે. ક્યારેક રજોગુણ, ક્યારેક તમોગુણ, ક્યારેક સત્વગુણ. ઇનફેક્ટ તમે આ વસ્તુને તમે આખો દિવસ ગઈકાલે કેવી રીતે જીવ્યા છો એનું પ્રતિબિંબ જોવું હોય તો પ્રભુ કહેતા હોય, પરમ પૂજ્ય રામાનિષ્ઠ પ્રભુ કે તમારા જપ વખતે તમને શું વિચારો આવે છે? ધેટ શોઝ કે ગઈકાલે જે ખેંચતાણ હતી 3 પક્ષોની જે વોટિંગ હતું તો કયો પક્ષને વધારે વોટ મળ્યા છે? કયા 3 પક્ષની વાત છે આ?
રજોગુણ હા, હરી બોલ. રજોગુણ, તમોગુણ ને સત્વગુણ. આપણે મારા હાથમાં લઈને બેઠા છો કે ચાલીને તમે જપ કરો છો અને તમારા મનમાં જે વિચારો આવી રહ્યા છે, જે પ્રકારના વિચારો આવી રહ્યા છે, મે બી ઇફ નોટ ધ સેમ થોટ્સ, બટ જે પ્રકારના વિચારો આવી રહ્યા છે, દેટ શોઝ કે આગલા દિવસે કયા ગુણ વિજેતા રહી શક્યો હતો, કે 50-50 બંને જણાને, જેને કહેવાય ને કે આંશિક બહુમતી મળી છે, તરત આપણને ખબર પડે. સો અંદરથી પણ આ ગુણો જે છે એ આપણને ડિસ્ટર્બન્સીસ ઉત્પન્ન કરે છે. એટલે અહીંયા નારદજી કહે છે કે ધૃતરાષ્ટ્રને આ બંનેથી અભેદ્ય રહેવું પડશે. અભેદ્ય એટલે કે બિલકુલ જેને કહેવાય ને કે અસર જ નહીં એવા રહેવું પડશે. આપણે પણ સ્લોલી તેવું થઈ શકીએ. આપણે એવું નથી રહેતા, એટલા માટે આપણાથી નામ અપરાધ થાય છે, કે એકાગ્રતાથી નામ ના લેવું, કે નામ લેતા લેતા બીજા વિચારો કરવા, તે અપરાધ છે. પરંતુ એનું સોલ્યુશન શું છે? તો કે નામ કરવાનું, વધારે ને વધારે નામ જપ્યા કરો. હરે કૃષ્ણના જપ, ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન, ભક્તોનો સંગ. સો દેટ વિલ ઇમ્પ્રુવ અવર સિચ્યુએશન. અને આમ કરતા કરતા શું થશે? તો કે બધા જ અવરોધોને પાર કરી જશે. કયા કયા અવરોધો છે? તો કે ભાઈ આત્મ સાક્ષાત્કારના માર્ગમાં ઘણા બધા અવરોધો છે. આપણી ઇન્દ્રિયો, જે ગુણો છે તે, આપણું મન પોતે, આ બધું જ આપણા અવરોધો છે. એ બધા જ અવરોધોને પાર કરી જશે. અને ઇનડાયરેક્ટલી એવું કહેવામાં આવે છે યુધિષ્ઠિર મહારાજને કે હે રાજન, એમણે પોતાના આંતરિક બાહ્ય બધા જ કર્મોનો પરિત્યાગ કર્યો છે. તમે તેમના કાર્યમાં વિઘ્નરૂપ ના બનશો, હે ને? નહીં તો હસ્તિનાપુર એટલે દિલ્હી અને હરિદ્વાર કેટલું ડિસ્ટન્સ છે? કેટલો ટાઈમ લાગે છે? 5 કલાક, 6 કલાક, બહુ તો 7 કલાક. ટ્રેનમાં જાઓ તો થોડો વધારે ટાઈમ જાય. યુધિષ્ઠિર મહારાજ તો ચક્રવર્તી સમ્રાટ હતા. એમની પાસે તો ઘોડાવાળા રથ હશે, ઘોડેસવારો હશે. જાઓ, નારદજીએ કીધું છે હિમાલયની તળેટીમાં, દક્ષિણ ભાગમાં હિમાલયમાં એ બેઠેલા છે, ત્યાંથી પણ શોધી કાઢો. તો શોધી કાઢે ને. એટલે આટલું બધું જ્ઞાન આપીને પછી કીધું ક્યાં છે, અને પછી ક્યાં છે ને શું કરી રહ્યા છે ને હવે શું કરવાના છે એ પણ કહી દીધું. એટલા માટે કે તમે હવે અવરોધ ના બનશો. આપણે તો કેવું હોય, તમે પોતે તૈયાર થઈ જાઓ, બરાબર? તમે પોતે માનસિક રીતે, આંતરિક રીતે અને બાહ્ય રીતે બધે તૈયાર. તમે પણ સવારના વહેલા ઉઠી જાઓ અને પછી તમે નાતા હો, ખડંગ ખડંગ અવાજ આવે થોડો ઘણો ઘરના. હવે કાલથી અવાજ ના જોઈએ. આ તમે સવારના હરે કૃષ્ણ કરો છો ને ઊંઘ નથી આવતી, એવું બી કહેવા વાળા મળે. અરે ચલો ઘરના ના કે તો પડોશી વાળા, હા તમે સવારના પોરમાં ટીન કરો છો, તમારા છોકરા ઉઠી જાય છે, તમારે આ જરા આજુબાજુમાં ડિસ્ટર્બ ના થાય એવી રીતે કરો ને. એટલે ઇવન તમારા સગાવાલા હોય, તમને ક્યારેક મળે, આ શું ચાલીને લઈને નીકળ્યા છો યાર, શરીર બધી સાચવો કે આવી રીતે તમે કઈ આમ કરો છો, ચાલતું હશે. જાત જાતના મિત્રો જે કોઈ પણ હોય. એટલે એવી જ રીતે યુધિષ્ઠિર મહારાજને કહેવામાં આવે છે. યુધિષ્ઠિર મહારાજને કહે છે કે તમે એમના સગા છો, હિતેચ્છુ છો, હવે એમના માર્ગમાં રોડું ના નાખશો, કે જાઓ એમને લઈ આવો, બધાને લઈને મોકલે, ડિસ્ટર્બ કરે, એમને ના પાડવી પડે નહીં. જેવી રીતે રામજી ગૃહ ત્યાગ કરીને નીકળ્યા હતા, આખું અયોધ્યા આવે છે પાછું લેવા માટે, હાલો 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 હાલો, કે ના ના ના, કે દશરથ મહારાજ ગુજરી ગયા, ના પણ કે નિયમ હું નહીં આવું, લાઈક ધેટ. એટલે કે હવે તમે એમના કાર્યમાં વિઘ્નરૂપ બનશો નહીં. નારદજી એવું કહે છે. એકચ્યુઅલી આવી પણ સલાહ લોકો નથી આપી શકતા. અત્યારે કેવું છે ખબર છે? સમય એવો છે ને કે કોઈએ કંઈ વાંચ્યું, સાંભળ્યું હોય ખરેખર સાચા ઓથોરાઇઝ સ્ટેશનથી, તો એને ખબર પડે કે કોઈ કરતું હોય તો કરવા દઈએ આપણે, રાઈટ? એટલીસ્ટ એનામાં વિઘ્ન તો ના બની, એને વચ્ચે વાતો કરવા, રાઈટ? કોઈ જપ કરતું હોય, બીજો હોય, હા અચ્છા શું છે આજે શું કરવાનું છે? આમ તમે કાલે કેમ આમ બોલ્યા હતા? અરે ભાઈ કાલે બોલ્યા હતા, અત્યારે પેલા ભાઈ જપ કરે છે ને, એમને કરવા દો ને. તો ભાગવતમ ચાલતું હોય કે આ ચાલતું હોય, ઘણી વાર આપણે માઇક ઓન રહી ગયું હોય તો દેખાય ને, તો કેટલું બધું મેનેજમેન્ટ ચાલતું હોય, ઘરનું મેનેજમેન્ટ ને દિવસનું મેનેજમેન્ટ ને આ કરવાનું છે ને પેલું કરવાનું છે, રાઈટ? બીકોઝ દે ડોન્ટ અન્ડરસ્ટેન્ડ ધ ઇમ્પોર્ટન્સ કે આ જે ચાલી રહ્યું છે એના માટે શ્રેષ્ઠ છે. એને દાખલા તરીકે દર્દી હોય ને, દર્દીને કંઈક દવા ચાલી રહી હોય, ડોક્ટર એને ત્યાં આગળ ચેક કરી રહ્યા હોય કે દર્દી પોતે કંઈક કરી રહ્યો હોય, તો એને ડિસ્ટર્બ નહીં કરવો જોઈએ ને. એવું નથી કહેતા કે આઈસીયુમાં હોય તો એને મળવા ના મોકલે, રાઈટ? રિલેટિવને અથવા મિનિમમ મળવા દે, એક જ ટાઈમનો સ્લોટ હોય એમાં જવા દે, અથવા તો એક જ લિમિટ એને જવા દે, રાઈટ? વાય? કારણ કે એ ક્રિટિકલ છે ભાઈ, એને ડિસ્ટર્બ કરવાની જરૂર નથી. તો આપણે એ નથી સમજતા કે આપણે બધા પણ એક સ્પિરિચ્યુઅલ આઈસીયુમાં જવું જોઈએ, દિવસનો એક ચોક્કસ સમય જવો જોઈએ. અને ધીમે ધીમે તમે જેમ જતા જાઓ એમ તમારા આજુબાજુ વાળાને ખબર પડતી જાય કે આ ભાઈ હવે આઈસીયુમાં જાય ને ત્યારે અમને ડિસ્ટર્બ નહીં કરવાના, રાઈટ? એટલે નારદજી જે છે અહીંયા આગળ કહે છે યુધિષ્ઠિર મહારાજને કે ભાઈ ધૃતરાષ્ટ્રજી જે છે એ સ્પિરિચ્યુઅલ આઈસીયુમાં છે,
અને એમને પ્લીઝ ડિસ્ટર્બ નહીં કરતા, નહીં તો તમે એમાં વિઘ્ન ઉત્પન્ન કરશો. અને આ રીતે ધૃતરાષ્ટ્રને લાવવા માટે એકદમ પ્રયત્નશીલ. જેવું યુધિષ્ઠિર મહારાજને ખબર પડી કે ત્યાં છે, તુરંત જ એમના માઇન્ડમાં ચાલુ થઈ ગયું છે કે કેવી રીતે એમને લઈ આવું, હું પોતે જઈશ તો કેમ નહીં આવે મારા કાકા, હે ને? એટલો બધો પ્રેમ કે જે કંઈ પણ હોય કે ના ના વિઘ્ન નહીં કરવાનું. મનના વિચલનના અભાવનું પણ અહીંયા આગળ વર્ણન કરવામાં આવ્યું છે કે જ્યારે વ્યક્તિ પોતે આ બધા નિયમનું પાલન કરે છે, નિયમનું પાલન કરે છે, ત્યારે ઓટોમેટિકલી એને આ બધું જે છે પ્રભાવિત થતું નથી. નહીં તો આપણે બધા કેટલા બધા વિચલિત થઈ જઈએ છીએ ને. જાત જાતની વ્યવસ્થાઓ અથવા પરિસ્થિતિઓ આપણને બહુ જ પ્રભાવિત કરે છે. પરંતુ જે રીતે આપણે ગુરુના આદેશથી જે કંઈ પણ કરવા ચાલુ કરીએ છીએ તો આપણને ચોક્કસ વિચલિતતાને ઓછી કરે છે. ભૌતિક પ્રકૃતિના ગુણોનો પ્રભાવ તેના શિકારને, પદાર્થને ભોગવવાની અદમ્ય વાસના ભણી ખેંચે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણું એટલા બધી ઇમ્પ્રેશન્સ આપણી માઇન્ડ પર પડેલી છે, પ્રભુપાદ કહે છે, અને માત્ર આ જન્મની નહીં, અનેક જન્મોની. અને એ બધી જ વાસનાઓ જે છે આપણને ચોક્કસ ખેંચે છે. જાત જાતનું ખાવાની વાસના, જાત જાતનું જોવાની, જાત જાતનું પહેરવાની, અને આપણને ખબર નથી હોતી. ઇટ ઇઝ એટ ધ બોટમ ઓફ અવર હાર્ટ. પેલું કે ને કે પેલો આઈસબર્ગ હોય ને તો એમાં ઉપર તમે દરિયાની બહાર તો કે આટલો જ ભાગ દેખાય, હે ને? પણ પછી નીચે જુઓ તો મોટો પહાડ હોય. મોટા ભાગના લોકોને જ્યારે મૃત્યુ સૈયા ઉપર પડ્યા હોય છે ને ત્યારે બધી જ આવી ઈચ્છાઓ જે કહેવાય ને કે સમુદ્રના પેટાળમાં સંગ્રહાયેલો જે મલબો હોય ને એ બધું જ એમને બહાર આવે છે. તમને આશ્ચર્ય થાય કે આ વ્યક્તિ જે છે કેટલું સુંદર વ્યવસ્થિત એનું જીવન હતું. એ વ્યક્તિ મૃત્યુ સમયે મતલબ જસ્ટ બિફોર ફ્યુ ડેઝ ઓર સમ અવર્સ ઓફ લાઈફ એ વ્યક્તિ જે બોલતી હોય અથવા જે કહેતી હોય ને એનાથી તમને આશ્ચર્ય થાય. ત્યારે તમને ખબર પડે કે સમુદ્રનો પેટાળ કેટલો બધો ગહન છે, આપણને ખબર ના હોય. મેં પર્સનલી એવું જેને કહેવાય કે જોયેલું છે કે બહુ જ જેને કહેવાય કે વ્યવસ્થિત રીતે જીવવાવાળી વ્યક્તિ એના જીવનના અંત સમયમાં એને એ છે ને કે બોલે કે મારા માટે મતલબ સો એન્ડ સો વ્યસન કરવાની વસ્તુ લઈ આવો. આપણને આશ્ચર્ય થાય, ઓ માય ગોડ, એમને તો કોઈ દિવસ આ વ્યસન કરતા આપણે જોયા જ નથી, રાઈટ? એટલે આપણને ખબર નથી કયા જન્મનું કે ક્યારનું આપણી અંદર શું પડેલું છે. એટલે હંમેશા જે છે એ ઇન્દ્રિયો હંમેશા ખેંચાતી રહે છે. અને એટલા માટે આપણે જેવી રીતે સૂતા પહેલા કેમ આપણે આપણી જાતને તૈયાર કરીએ છીએ, લોકો મોટે ભાગે સ્નાન કરી લે કે ફ્રેશ થઈ જાય કે એકદમ જેને કહેવાય કે કપડાં ચેન્જ કરી લે, એ જગ્યાએ જતા રહે કે જ્યાં આગળ ઊંઘતા હોય રોજ. એ બધી આપણી પ્રિપેરેશન છે ને. એવી રીતે આપણે પણ બિફોર અવર લિવિંગ ધ બોડી આપણે પણ આપણી જાતને ચોક્કસ તૈયાર કરવી જોઈએ, રાઈટ? અને એના માટે કેવી રીતે કે છેલ્લે તૈયાર થશે ના, રેગ્યુલર તૈયારી કરતા રહેવું જોઈએ. નહીં તો ઇન્દ્રિય હંમેશા પોતાનો વિષય શોધતી રહે છે, પ્રભુપાદ કહે છે. અને આમ બદ્ધ જીવ ઉપર બધી બાજુએથી હુમલા થાય છે, એવરીવેર. આપણને ખબર નથી કે ક્યાં ક્યાં આપણા ઉપર ભાલા ફેંકાઈ રહ્યા છે, ક્યાં ક્યાં તીર વાગી રહ્યા છે. અને સાધનામાં સ્થિર થવાનો અવસર રહેતો નથી. ધેર ઇઝ નો ટાઈમ. છેલ્લી કડી સુધી બધા જે છે કમાઈ જ લેવું છે, જ્યાં સુધી આમ આંખ ચાલતી હોય, મન ચાલતું હોય ત્યાં સુધી, અથવા તો ભોગવી જ લેવું છે. તમે છેક આમ એકદમ જેને કહો ને કે ચાલવાની પણ તકલીફ હોય પણ તમે એને કાંઈ પણ જાતના જેને કહેવાય કે ઇન્દ્રિય તૃપ્તિની વસ્તુઓ એકદમ રેડી. સો ધેટ મીન્સ કે બહુ જ ડિસ્ટર્બન્સ છે, જબરજસ્ત ડિસ્ટર્બન્સ છે. નારદજીએ યુધિષ્ઠિર મહારાજને સલાહ આપી કે તેઓ કોઈ પણ ભૌતિક વસ્તુના મોહથી પર થઈ ગયા હતા, ત્રિગુણના કર્મોથી પણ પર થઈ ગયા હતા, અને એટલા માટે તમે આને ડિસ્ટર્બ કરશો નહીં. અહીંયા આગળ શબ્દની અર્થ સમજાવવામાં આવ્યો છે કે નિર્ગુણ એટલે કે પ્રતિક્રિયા રહિત. પ્રતિક્રિયા એટલે શું? રિએક્શન. ધેર ઇઝ નો રિએક્શન, હે ને? ધેર ઇઝ નો રિએક્શન. સત્વગુણમાં માણસ હોય તો સ્લોલી એનું જે રિએક્શન હોય એ આખું ઓછું થઈ જાય. તમે પોતે જ અનુભવ કરો, તમને પોતાને આશ્ચર્ય થશે કે કોઈ એક ઘટના તમારી સાથે સમજો કે વહેલી સવારે બને, એની એ જ ઘટના બપોરે બને, એની એ જ ઘટના સાંજે બને, તમારું રિએક્શન અલગ હશે. વાય? બીકોઝ ઇટ્સ અ ઇમ્પ્રેશન. એ ટાઈમની જે તમારી જે વાઇબ્રેશન્સ છે, તમારા જે ગુણ છે એમાં, અને એમાં પણ જો રોજ જે તમે એ ટાઈમે જપ કરતા હો કે જે ટાઈમે તમે અધ્યયન કરતા હો ભગવદ્ ગીતા ભાગવતમનું, અમેઝિંગ. તમારામાં ગમે તેટલું તમારે જેને કહેવાય કે ડિસ્ટર્બન્સીસ હોય, તમને એ લાગે કે એટલા ટાઈમ પૂરતું તમને પેલું બખ્તર પહેરાવી દીધું હોય ને એવું લાગે, હે ને? તો પ્રભુપાદ કહે છે દિવ્ય ગુણ અને પ્રભાવ એકરૂપ હોય છે. એટલે દિવ્ય ગુણને નિર્ગુણ શબ્દ વડે 3 ગુણોથી અલગ પાડવામાં આવે છે. ભગવાનના ગુણો બધા દિવ્ય હોય છે ને, ભગવાનના ભક્તો પણ એ આશીર્વાદ પ્રાપ્ત કરે છે. અને ત્રિગુણાતીત અવસ્થા એટલે કે લાઈક જ્યારે આપણે ભગવદ્ ગીતામાં ભણીએ છીએ કે
મહત્તત્વ અવ્યક્ત હોય છે ત્યારે શું હોય છે, ત્રણેય ગુણો ઇક્વલ પોઝિશનમાં હોય છે. અને ત્યાં આગળ જ્યાં સુધી ભગવાન એમાં કાળનો પ્રભાવ નથી કરતા, કાળનો ડિસ્ટર્બન્સ ના નાખે, ત્યાં સુધી ત્રણેય જણા સેટલ હોય છે. અને પછી ત્રણેયમાં કોમ્પિટિશન ચાલુ થઈ જાય છે, રાઈટ, જ્યારે કાળનો પ્રભાવ થાય છે. એટલે વ્યક્તિ જે છે એ અવસ્થામાં પહોંચે છે કે જ્યારે ત્રણેય ગુણો એમાં ઇક્વિલિબ્રિયમ સ્થિતિમાં હોય છે. અને એના કારણે જે સ્થિતિ છે, પ્રભુપાદ કહે છે, એનાથી પછી એને જે ભાવ ઉત્પન્ન થાય છે તેનાથી ભગવાનની સેવા કરે છે ને એને ભક્તિ કહેવાય છે. એ પરમ પુરુષના સંપર્કથી પ્રાપ્ત થયેલી નિર્ગુણ અવસ્થા છે. કેટલી મોટું બ્લેસિંગ્સ છે આપણને. જે આપણે ભક્તિ કરીએ છીએ, દાખલા તરીકે મંગલ આરતી કરીએ છીએ, આપણે જપ કરીએ છીએ, આપણે તુલસી આરતી કરીએ છીએ, પરિક્રમા કરીએ છીએ, આપણે ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન કરીએ છીએ, આ બધું આપણને ક્યાં લઈ જાય છે? નિર્ગુણ અવસ્થા. એટલે ઇવન સત્વગુણની પરેની અવસ્થા પર લઈ જાય છે. અને પ્રભુપાદ હવે ખાલી ધૃતરાષ્ટ્ર ઉપર ફોકસ નથી કરતા. પ્રભુપાદ આપણને બધાને એઝ ઇફ લાઈક ઇન્વાઇટ કરે છે કે તમે આવો, આ ત્રિગુણાવસ્થાને અનુભવ કરવા માટે પ્રયત્ન કરો. તો દેટ વિલ વન ડે વી વિલ રિયલાઇઝ કે પ્રભુપાદ જે આપણને આપવા માંગે છે તે અદ્ભુત એક આશીર્વાદ છે. અને આપણે મહેનત કરશું તો આપણને ચોક્કસ એ આશીર્વાદ પ્રાપ્ત થશે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय. हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु दंडवत प्रणाम. प्रणाम प्रभु जी. हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण माता जी. हरे जय श्री कृष्ण कृष्ण प्रभु जी. प्रभु जी प्रणाम. प्रणाम. हरे कृष्ण. अमरीश हरे प्रभु जी. कृष्ण प्रभु जी. हरे कृष्ण. हाँ, ગઈકાલે મનીષા દવે માતાજી, સુરક્ષા પટેલ માતાજી, કીર્તિકુમાર રૂપારિયા પ્રભુજી, આ 3 જણાએ કરેલી છે સુદામા સેવા. હરી બોલ. સો આપણે બધા પ્રાર્થના કરીશું. હા, સુરક્ષા પટેલ માતાજીએ નવી ચાલુ કરી. શરૂઆત કરી, નવી શરૂ કરી. હરી બોલ, હરી બોલ, હરી બોલ. 3 times હરી બોલ. અને કીર્તિકુમાર પ્રભુજી हरे પૂરા થઈ कृष्ण ગયા. હરે कृष्ण प्रभु जी. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. તો કીર્તિકુમાર બારૈયા પ્રભુજી 12મી સેવા, અને મનીષા દવે માતાજી ઓલ્સો. બહુ સરસ, ધન્યવાદ. તો આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીને પ્રાર્થના કરીશું કે તેમને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય. અને જેવી રીતે ધૃતરાષ્ટ્રજીના વિશે વાત કરતા કરતા પ્રભુપાદ આપણને બધાને કહે છે ને કે આપણે પણ ત્રિગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરીએ અને ભક્તિમય સેવામાં સ્થિર થઈ જઈએ. તો એવી અવસ્થા પ્રાપ્ત કરવા માટે તેઓ સતત પ્રયત્નશીલ રહે અને એમાં સફળ થાય, તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે कृष्ण हरे कृष्ण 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 हरे हरे, राम हरे राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु. हरे प्रणाम. हरे कृष्ण. हरे कृष्ण हरे कृष्ण माता जी.